नमस्कार विद्यार्थी मित्रों, अगाउ आपणे चेप्टर नंबर 7 अंदर प्रमेय 7.1 अने थियरी विषे माहिती प्राप्त करेली छे अने पूर्वधारणा 7.1 नी पण माहिती प्राप्त करेली छे। आगळ जोईए के प्रमेय 7.2 7.3 अने एकरूपतानी खुकुबा शरत विषे माहिती प्राप्त करी आजे। बराबर, तो सौप्रथम तो प्रमेय 7.2 बराबर खास ध्यान आपजो के जेनी अंदर शुं कहेवा मांगे छे, विधान जो एनु कि त्रिकोणनी बे बाजुओ समान होय तो तेमनी सामेना खूणाओ समान होय। शुं कहेवा मांगे छे के एक त्रिकोण आपेलो छे, त्रिकोणनी अंदर बे बाजुओ समान छे, बे बाजुओ समान तमने कीधेलुं छे, आपेलुं छे, तो तमारे शुं साबित करवानुं, तो तेमनी सामेना खूणाओ समान होय एटले जे बे बाजुओ समान छे ते बन्ने बाजुना सामेना खूणाओ केवा राखवाना छे, समान बनावाना छे। बराबर, तो सौ प्रथम शू कीधु त्रिकोण, तो आकृति दौरी त्या नहीं, सौ प्रथम त्रिकोण दौरी, नाम आपी दी एबीसी, त्रिकोण ए बी अने सी। बराबर, एनी अंदर शू कीधेलू छे कि बे बाजुओ समान होय, समान बताई दईए तो ए बी अने ए सी बाजुने समान राखीए। ओके, तो आ आकृति थई गई, त्रिकोणनी बे बाजुओ समान होय, एक त्रिकोण दोरेलो छे जेनुं नाम ए बी सी आपी दीधुं, बे बाजुओ समान, तो ए बी अने ए सी आ बंने बाजुने समान बताई दीधी। हवे पक्ष लखीए, तो पक्षनी अंदर शू आवशे, तो अहीं सुधी पक्ष आवशे, त्रिकोणनी बे बाजुओ समान होय तो पक्षनी अंदर लखीए, ध्यान आपो, त्रिकोण एबीसी मां कई बंने बाजुओ समान छे, एबी बराबर एसी, तो त्रिकोण एबीसी मां एबी बराबर एसी आ पक्ष थई गयो जे तमने आपेलू हतुं के त्रिकोणनी बे बाजुओ समान होय। साबित करवानुं छे के तेमनी सामेना खूणाओ समान होय, तेमनी सामेना खूणाओ एटले कया थशे, खूणो बी अने खूणो सी, ए बी नी सामेनो खूणो सी अने ए सी नी सामेनो खूणो बी, तो खूणो बी एकरूप खूणो सी साबित करवानुं। तो एने शेमां लखीशुं, સાધ્યની અંદર, સાધ્યની અંદર શું આવશે, खूणो बी एकरूप खूणो सी, एकदम सीम्पल छे। जो फरी वक्त शू कीधेलू हतु के त्रिकोणनी बे बाजुओ समान होय, तो सौ प्रथम एक त्रिकोण दोरवानुं, नाम आपी दो ए बी सी, ए बी अने ए सी ने एकरूप बताओ। आगळ पक्षनी अंदर, तो त्रिकोण ए बी सी मां ए बी बराबर ए सी साध्य, सामेना खूणाओ समान थाय, बंने बाजुनी सामेना खूणाओ, तो खूणो बी एकरूप खूणो सी। ओके, आगळ जईए साबितीમાં કે પક્ષમાંથી સાધ્ય કઈ રીતે મેળવવું, તો એ સાબિતીની અંદર બતાવીશું। હવે જો વિદ્યાર્થી મિત્રો કે આ ત્રિકોણની અંદર ખૂણો A છે, ખૂણા A નો દ્વિભાજક દોરીએ, ખૂણા A નો દ્વિભાજક, દ્વિભાજક એટલે શું કે A ખૂણાના બે સરખા ભાગ કરશે, દ્વિ એટલે બે, ભાજક એટલે ભાગ, તો ખૂણા એના બે સરખા ભાગ કરીએ, જે રેખાખંડ બીસી ને ક્યાં છેદે, જ્યાં છેદે ત્યાં નામ આપી દઈએ ડી બિંદુ, કયું બિંદુ, ડી બિંદુ। ફરી વખત, ત્રિકોણ એબીસી માં ખૂણા એનો દ્વિભાજક રચો જે રેખાખંડ બીસી ને ડી બિંદુમાં છેદે, આ વાક્ય રચના લખવાની છે। ફરી વખત, શું ત્રિકોણ એબીસી માં ખૂણા એ નો દ્વિભાજક રચો જે રેખાખંડ બીસી ને બિંદુ ડી માં છેદે છે। ત્રિકોણ એબીસી માં ખૂણા એ નો દ્વિભાજક રચો
जे रेखाखंड बीसी ने डी बिंदु में छेदे। तो शू थे अहीं के खूणा एना बे सरखा भाग पड़े, खूणा एना बे सरखा भाग। आ बने भाग केवा थशे? एक सरखा, बराबर। हवे बे त्रिकोण लीए, जो खूणा एनो द्विभाजक रच्यो एटले बे त्रिकोण पड़ी गया। त्रिकोण एबीसी ना बे नाना त्रिकोण बनी गया। कया कया? तो त्रिकोण बी ए डी, डाबी तरफ नो त्रिकोण, अने त्रिकोण सी ए डी जमणी बाजू नो त्रिकोण। बन्ने त्रिकोण एकरूप बनावीए। आगळ त्रिकोण बी ए डी अने त्रिकोण सी ए डी मा बन्ने त्रिकोण मा कई शरत लागे छे, जोईए कई पूर्वधारणा लागे छे ते। तो सौ प्रथम तो तमने पक्ष में आपेलू छे के त्रिकोण एबीसी मा एबी बराबर एसी, तो आ बन्ने बाजू सरखी थाय छे। तो त्रिकोण बी ए डी नी अंदर एबी बाजू अने त्रिकोण सी ए डी मा एसी बाजू, तो बन्ने बाजू केवी छे? समान। तो लईए एबी बराबर एसी, कौंस में लखो। शा माटे बन्ने समान छे? तो के पक्ष में आपेलू छे आपणने, पक्ष पक्षनी अंदर कीधेलू छे के एबी बराबर एसी। आगळ द्विभाजक बनाव्यो छे, खूणा एनो द्विभाजक, जेथी बन्ने बन्ने खूणाओ केवा थाय छे? समान। कया कया खूणाओ? खूणो बी ए डी एटले ए खूणो थशे, अहीं खूणो सी ए डी तो पण खूणो ए ज, बराबर। आखू नाम लखीए खूणो बी ए डी बराबर खूणो सी ए डी। केवा खूणाओ छे? एकरूप खूणाओ। शा माटे? द्विभाजक रच्यो એટલા માટે। એકરૂપ ખૂણા। આગળ ત્રિકોણ બી એ ડી, બી એ ડી ત્રિકોણની અંદર એ ડી બાજુ આવે છે, તો ત્રિકોણ સી એ ડી ની અંદર પણ એ ડી બાજુ આવે છે, એટલે કે બંને ત્રિકોણમાં એ ડી બાજુ સમાન છે, રેખાખંડ એ ડી સમાન છે। તો અહીં લખીએ એ ડી બરાબર એ ડી, કૌંસની અંદર સમાન બાજુઓ અથવા તો એક જ રેખાખંડ, બંને લખી શકાય, સમાન બાજુઓ અથવા તો એક જ રેખાખંડ। આગળ કઈ પૂર્વધારણા લાગે? જો બાજુ બંને બાજુ સમાન, આગળ બંને ખૂણાઓ સમાન, ફરી બંને બાજુઓ સમાન, તો બાજુ ખૂણો બાજુ એટલે બા ખૂબા પૂર્વધારણા મુજબ આ બંને ત્રિકોણ કેવા થશે? એકરૂપ ત્રિકોણ। કેવા થશે? એકરૂપ ત્રિકોણ। તો અહીં લખીએ તે માટે બા ખૂબા પૂર્વધારણા મુજબ ત્રિકોણ બી એ ડી એકરૂપ ત્રિકોણ સી એ ડી, બંને ત્રિકોણ કેવા થશે? એકરૂપ। હવે આ બંને ત્રિકોણ એકરૂપ બની ગયા છે, તો ત્રિકોણ બી એ ડી ની અંદરથી હું ખૂણો બી અને સી એ ડી ની અંદરથી ખૂણો સી, તો આ બંને ખૂણાને સમાન બતાવી શકું, બરાબર। તો આ બી ખૂણાનું નામ લખીએ તો ખૂણો એ બી ડી, આ નાના ત્રિકોણની વાત થાય છે એટલે ડી સુધી જ લંબાવવાનું છે, ત્રિકોણ એ બી ડી, સોરી ખૂણો ખૂણો એ બી ડી એકરૂપ ખૂણો એ સી ડી, બંને ખૂણાઓ કેવા થશે? એકરૂપ, એ બી ડી અને એ સી ડી।
बने त्रिकोण अँ एक रूप है एट बने खूणाओ पण केवा थशे एक रूप। हवे अँ ध्यान, हवे खूणा बी नुं नाम तमे ए बी डी सुधी लंबावेल छे, पण आ रेखाखंड में त्रणेय बिंदुओ केवा छे समरेख बिंदुओ, तो डी सुधी लंबावो के सी सुधी नाम लंबावो खूणा बी में कोई फेरफार थतो नथी। मान लो कि तमे एम बोलो कि खूणो ए बी सी, तो बी खूणानु माप में कोई फेरफार थतो नथी। केम? तो त्रणेय बिंदुओ केवा छे, तो के समरेख बिंदुओ एटले के एक ज रेखाखंडनी ऊपर आवेला बिंदुओ छे। माटे डी नी जग्याए सी सुधी लंबावो अने आ बाजु ए सी डी नी जग्याए ए सी बी सुधी लंबावो एटले मोटा त्रिकोणनी वात बनी जशे। एटले त्रिकोण ए बी सी माटे ए बी सी अने ए सी बी आ बन्ने खूणाओ केवा थशे एकरूप खूणाओ। तो माटे खूणो ए बी सी डी नी जग्याए सी सुधी लंबावीए एकरूप, खूणो ए सी डी नी स्थाने बी सुधी लंबावीए तो माटे कही शकाय के खूणो बी टूंकमां लखीए छीए। हवे आ मोटुं नाम छे अने आ शोर्ट नेम छे, बराबर? तो खूणो बी एकरूप खूणो सी, खूणो बी एकरूप खूणो सी, जे साबित आपणे करवानुं હતું તે મળી ગયું, બરોબર? ફરી વખત એકદમ સિમ્પલ છે, ફરી વખત ધ્યાન આપો શું કીધેલું હતું। સૌ પ્રથમ ત્રિકોણ દોરવાનું, તો ત્રિકોણ દોરી દીધો, તેમની બે બાજુઓ સમાન બતાવવાની, તો એ બી અને એ સી બંને બાજુઓ સમાન બતાવી દીધી। પક્ષમાં લખો કે ત્રિકોણ એ બી સી માં એ બી બરાબર એ સી, સાધ્યની અંદર તો શું કરવાનું છે, સાધ્યમાં શું સાબિત કરવાનું કે તેમની સામેના ખૂણાઓ સમાન થાય, તો એ બી નો સામેનો ખૂણો ખૂણો સી અને એ સી નો સામેનો ખૂણો બી, તો ખૂણો બી એકરૂપ ખૂણો સી। સાબિતીની અંદર તો ત્રિકોણ એ બી સી માં ખૂણા એ નો દ્વિભાજક રચો કે જે રેખાખંડ બી સી ને ડી બિંદુમાં છેદે। હવે બે ત્રિકોણ પડી ગયા, ત્રિકોણ એ બી એ ડી અને ત્રિકોણ સી એ ડી। હવે બંને ત્રિકોણને એકરૂપ કરવા હોય તો કોઈ પૂર્વધારણા આપણે સાબિત કરવી પડશે। તો સૌ પ્રથમ એ બી બરાબર એ સી જે પક્ષમાં આપેલું છે, આગળ દ્વિભાજક રચ્યો એટલે આ બંને ખૂણાઓ સમાન થશે, ખૂણો બી એ ડી અને ખૂણો સી એ ડી એકરૂપ ખૂણાઓ। આગળ બંને ત્રિકોણની અંદર એક બાજુ સામાન્ય છે એ ડી, તો એ ડી બરાબર એ ડી સમાન બાજુ અથવા તો એક જ રેખાખંડ, તો બાજુ ખૂણો બાજુ એટલે કે બા ખૂ બા પૂર્વધારણા મુજબ આ બંને ત્રિકોણ કેવા થશે એકરૂપ ત્રિકોણ। તો બંને ત્રિકોણ એકરૂપ થઈ ગયા, તો ખૂણો બી અને ખૂણો સી પણ કેવા થશે એકરૂપ। તો નાના ત્રિકોણ પરથી ખૂણો બી એ બી ડી અને આ બાજુ ખૂણો એ સી ડી બંને ત્રિકોણ બંને ખૂણાઓ કેવા થશે એકરૂપ। હવે નામને ડી ની જગ્યાએ સી સુધી લંબાવો અને આ બાજુથી ડી ની જગ્યાએ બી સુધી લંબાવો, તો ખૂણો એ બી સી એકરૂપ ખૂણો એ સી બી, અને ટૂંકમાં લખવું હોય તો ખૂણો બી એકરૂપ ખૂણો સી, જે આપણે સાબિત કરવાનું હતું, બરાબર? આગળ જઈએ હવે કે એકરૂપતાની ખુખુબા શરત વિશે માહિતી પ્રાપ્ત કરીએ। એકરૂપતાની ખુખુબા શરત શું કહેવા માંગે છે? એકરૂપતાની ખુખુબા શરત, આ શરતને આધીન પ્રમેય 7.3 સાબિત કરીશું। પ્રમેય 7.3, એની પહેલા શરત સમજવી પડશે, બરાબર? તો શરત સમજીએ, ખુખુબા શરત અહીંયા હતું કે બાખુબા પૂર્વધારણા, ખુખુબા શરત લઈએ તો તમને હવે ખ્યાલ આવી ગયો હશે, ખુખુબા એટલે ખૂણો ખૂણો અને બાજુ। તો વિધાન આવે છે કે જો ત્રિકોણની બે સમાન ખૂણા અને બે સમાન ખૂણા અને અંતર્ગત બાજુ શબ્દ નહીં આવે, ધ્યાન રાખજો, અંતર્ગત ક્યારે આવશે કે બે ખૂણાની વચ્ચે બાજુ હોય તો અંતર્ગત શબ્દ લગાડવાનો છે। આમાં બાજુ સાઈડમાં છે, પહેલા બંને ખૂણા છે પછી બાજુની વાત છે, તો બે સમાન ખૂણા અને અનુરૂપ ખૂણા, સોરી અનુરૂપ બાજુઓ, જો ત્રિકોણની બે સમાન ખૂણા અને અનુરૂપ બાજુઓ એકરૂપ હોય
तो बने त्रिकोण सॉरी तो त्रिकोण एकरूप छे तेम कहेवाय। बराबर, जो त्रिकोण ने बे समान खूणा अने अनुरूप बाजुओ एकरूप होय तो त्रिकोण एकरूप छे तेम कहेवाय। तो एकरूपता ने खुकुबा शरत ने आधीन प्रमेय 7.3 साबित करिए, जेनी अंदर खुकुबा शरत नो उपयोग थाय छे। बराबर, तो खुकुबा एटले बे खूणा समान करवाना छे अने एक बाजू समान बतावानी, तो ए शरत ने आधीन आपणे प्रमेय 7.3 साबित करवानो। ध्यान आपो अहींया, तो प्रमेय 7.3 शुं कहेवा मांगे छे? प्रमेय 7.2 ने आधीन प्रमेय 7.3 साबित करवानो छे। एकदम विरोधी छे एमनो, કે એમાં 7.2 ની અંદર શું હતું કે ત્રિકોણની બે બાજુઓ સમાન હોય તો તેમની સામેના ખૂણાઓ સમાન હોય, તો અહીંયા એકદમ ઉલટું કે ત્રિકોણની બે સમાન ખૂણાની ત્રિકોણની બે સમાન ખૂણાની સામેની બાજુઓ समान होय, શું સાબિત કરવાનું છે? કે બંને ખૂણાઓ સમાન આપેલા છે અને આપણે બાજુઓ સમાન બતાવવાની છે। ઉલટું થઈ ગયું, 7.2 ની અંદર શું હતું કે બે બાજુઓ સમાન આપેલી હતી અને ખૂણાઓ સાબિત કર્યા, આની અંદર બે સમાન ખૂણાઓ આપેલા છે અને બે બાજુઓ સમાન બતાવવાની છે। તો ફરી વખત, તો ત્રિકોણ ત્રિકોણ દોરીએ આપણે, નામકરણ એ બી ને સી, બંનેની અંદર બે સમાન ખૂણા બતાવવાના છે, તો બી ખૂણો અને સી ખૂણો આ બંને ખૂણાઓ કેવા છે? સમાન, ખૂણો બી અને ખૂણો સી બંને સમાન ખૂણાઓ છે। તો પક્ષની અંદર ત્રિકોણ એબીસી માં ખૂણો બી બરાબર ખૂણો સી ખૂણો બી અને ખૂણો સી કેવા આપેલા છે? સમાન ખૂણાઓ। આગળ જઈએ, સાધ્યની અંદર શું સાબિત કરવાનું છે? સમાન ખૂણાની સામેની બાજુ સમાન હોય, ખૂણા બી ની સામેની બાજુ છે એસી અને ખૂણા સી ની સામેની બાજુ છે એબી, તો એબી બરાબર એસી આપણે સાબિત કરવાનું છે। તો સાધ્યની અંદર તો કે એબી બરાબર એસી આપણે સાબિત કરવાનું છે, એબી બરાબર એસી સાબિત કરીએ। સાબિતી 7.2 ની જેમ સેમ વાક્ય રચના, કે ત્રિકોણ એબીસી માં ખૂણા એ નો દ્વિભાજક રચો કે જે રેખાખંડ બીસી ને ડી બિંદુમાં છેદે। સેમ વાક્ય રચના, ખૂણા એ નો દ્વિભાજક રચો જે રેખાખંડ બીસી ને ડી બિંદુમાં છેદે। દ્વિભાજક રચીએ એટલે બે ખૂણાઓ સમાન પડશે, બે સમાન ખૂણાઓ બી એ ડી અને સી એ ડી। વાક્ય રચના લખીએ, ત્રિકોણ એબીસી માં ખૂણા એ નો દ્વિભાજક રચો, ખૂણા એ નો દ્વિભાજક રચો જે રેખાખંડ બીસી ને ડી બિંદુમાં છેદે।
જે રેખાખંડ બીસી ને ડી બિંદુમાં છેદે. આગળ બે ત્રિકોણ પડી ગયા, ત્રિકોણ બી એ ડી અને ત્રિકોણ સી એ ડી, તો બંને ત્રિકોણને એકરૂપ ત્રિકોણ બનાવીએ. તો માટે ત્રિકોણ બી એ ડી અને ત્રિકોણ સી એ ડી માં બંને ત્રિકોણની અંદર વાત કરીએ તો સૌ પ્રથમ તો જે પક્ષમાં આપેલું છે એ જ લઈએ કે ખૂણો બી બરાબર ખૂણો સી, પક્ષમાં આપી દીધું છું ખૂણો બી બરાબર ખૂણો સી પક્ષ. આગળ દ્વિભાજક છે, દ્વિ એટલે બે અને ભાજક એટલે ભાગ, તો બે ભાગ પડે છે સમાન ખૂણાઓ, તો ખૂણો બી એ ડી અને ખૂણો સી એ ડી એકરૂપ ખૂણાઓ, તો માટે ખૂણો બી એ ડી બરાબર ખૂણો સી એ ડી એકરૂપ ખૂણા. આગળ જઈએ કે બંને ત્રિકોણની અંદર એક બાજુ સામાન્ય છે એડી, તો માટે એડી બરાબર એડી સામાન્ય બાજુ અથવા તો એક જ રેખાખંડ અથવા તો સમાન બાજુઓ, સામાન્ય બાજુ બંને ત્રિકોણની અંદર એક સામાન્ય બાજુ છે એડી એટલે કે સમાન બાજુ છે. તો હવે કઈ પૂર્વધારણ અથવા તો કઈ શરત લાગુ પડે છે ચેક કરો. લાઇન ટુ લાઇન જવાનું છે, બંને ખૂણાઓ સમાન થાય છે, એની પછી ફરી વખત બંને ખૂણાઓ સમાન થાય છે, આગળ જતા બંને તરફ બાજુઓ સમાન થાય છે, તો ખૂણો ખૂણો અને બાજુ ખૂ ખૂબા, તો કઈ શરત લાગુ પડે, ખુખુબા શરત મુજબ બંને ત્રિકોણો કેવા થશે એકરૂપ, ધ્યાન અહીંયા. તો માટે એકરૂપતાની ખુખુબા શરત મુજબ બંને ત્રિકોણ કેવા થશે એકરૂપ, ત્રિકોણ બી એ ડી એકરૂપ ત્રિકોણ સી એ ડી. હવે અહીં ધ્યાન, બંને ત્રિકોણ એકરૂપ થઈ ગયા. જો આ બંને ત્રિકોણ એકરૂપ હોય તો આ ત્રિકોણની અંદર એબી બાજુ અને જમણી બાજુના ત્રિકોણની અંદર એસી બાજુ સમાન બતાવી શકીએ, તો એબી બરાબર એસી, તો માટે કહી શકાય કે એબી બરાબર એસી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો પ્રમેય 7.2 અને પ્રમેય 7.3 ખાસ કરીને સમજો, જોવો અને ખ્યાલ ના હોય તો તમે મને પૂછી શકો છો, બરોબર. ખાસ કરીને પ્રમેય 7.2 ઉપર વધારે દબાણ આપજો. શા માટે? તો કે પ્રમેય 7.2 આવડી જશે તો પ્રમેય 7.3 એની જેવો જ છે એટલે એ પણ જાતે આવડી જશે, બરોબર. ખાસ કરીને પ્રમેય 7.2 ઉપર વધારે ધ્યાન આપવું. ઓકે, ધન્યવાદ.